रासायणिक खातरना अति उपयोग ने कारण देशनी भूमि देशनी जमीन धीरे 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 बंजर थवानी दिशा में आगर वधी छे। अहीं उपस्थित सौ खेडूत भाईओ बहेनोने आज मकर संक्रांति सूर्यना मकर राशि में प्रवेशनी खूब खूब शुभेच्छाओ खूब खूब शुभकामनाओं। समयना चक्र ने साची दिशा में बदलवा माटे साची दिशा में तरफ वाळवा माटे भेगा थाय छे। आजादी पछी वस्ती वधती गई इरिगेशन नो अभाव हतो सिंचाई हती नहीं वैज्ञानिक खेती नो पण अभाव हतो एना कारणे एक बहु मोटू संकट देश सामे आव्यु अने संकट एटले अनाजनी बाबत में आपणे आत्मनिर्भर नहोता। मोटा मोटा दुनियाना देशों अत्यंत कनिष्ठ कक्षाना घऊं अने चोखा आपणने आपवा माटे शरतो मूकता था। आपणो प्रदेश कोई बीजो कोई देश लई जाय अने युद्ध थाय ए वखते पण संधि करवा माटे घऊं नहीं आपे एवी शरतो मूकवामां आवती थी अने आपणा देश में एना कारणे एक हरित क्रांतिनी शुरुआत थी। ए वखते जरूरियात हती अने हरित क्रांतिनी शुरुआतमां रासायणिक खातरोना उपयोगनी पण शुरुआत थी परंतु आपणे अनाजनी दिशामां तो आत्मनिर्भर थई गया परंतु दरेक शुरुआतने दरेक पद्धतिने दर दस वर्षे कोईपण समाजे रिव्यू करवो पड़े कि कालबाह्य तो नहीं थई गई अपनी जरूरियात तो बदलाई नहीं अपनी जरूरियातोना कोई पूरी करवाना कोई दुष्परिणाम आई रहा है कि नहीं नहीं आई रहा। आ आखी मूल्यांकन स्वमूल्यांकन परिस्थिति अभाव में आज एक घनघोर संकट की दिशा में भारत की खेती आगे बढ़ी है। रासायणिक खातरना अति उपयोग ने कारण देशनी भूमि देशनी जमीन धीरे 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 बंजर थवानी दिशा में आगर वधी छे अने केमिकल नो अति उपयोग ना कारणे भूगर्भ जलस्त्रोत सुधी पण आ झेर पहोंचवा मळ्यु छे अने जो आ भूगर्भ जलस्त्रोत नी अंदर पहोंचे आपणो अनाज तो झेरलू बन्यु छे परंतु पाणी पण जो झेरीलू बनशे आवनारा 15-20 वर्ष पछी तो कैंसर थी पीड़ित थयेला समाज नी संख्या वैज्ञानिकों ना अंदाज प्रमाणे 50% थी वधारे थशे। आ संकट ने आपणे ओळखवुं ज पड़े अने संकट ने ओळखवानुं सौथी पहेलुं काम कर्युं होय तो आपणा सन्माननीय प्रधानमंत्री नरेन्द्र मोदी जीए कर्युं छे। एमने अनेक एवा प्रकारना विकल्पो शोधवानी शरूआत करी जेथी रासायणिक खातरनो उपयोग बंध थाय कृषिनी उपज पण वधे पाणीनी जरूरियात पण ओछी थाय अने खेडूतनी समृद्धि पण वधे। आ चारे वस्तु जो भेगी थाय तो अने तो ज आपणे एक नवी हरित क्रांति करीए जे प्राकृतिक खेती थी सर्जायेली होय जे आवनारा अनेक वर्षो सुधी भूमिने जमीनने बगाड़वानी जग्याए एनुं संरक्षण ने संवर्धन करती होय अने ए करवुं होय तो प्राकृतिक खेती ज एनो एकमात्र रस्तो छे। केटलाय पुराना ग्रंथोमां केटलाय जूना आपणा ग्रंथोनी अंदर जेनो उल्लेख छे एने अनेक लोकोए एनी पर काम कर्युं। हुं भारतीय जनता पार्टीनो अध्यक्ष हतो त्यारे ए वखते 2016 आचार्य देवव्रतजीना फार्म पर गयो हतो एमना गुरुकुल पर गयो हतो अने त्यां मैं आ प्राकृतिक खेती मारी नजरथी जोई हती। एक चमत्कारिक अनुभव आवतो हतो एना वैज्ञानिक पुरावाओ आचार्यजीए संकलित कर्या हता अने वैज्ञानिक पुरावानु एनालिसिस देशना अनेक अनेक वैज्ञानिकोए कर्युं। एमां दक्षिण भारतना पण वैज्ञानिक हता पश्चिम भारतना पण वैज्ञानिक हता उत्तर भारतना पण वैज्ञानिक हता ए सौए एकठा मळी अने सर्टिफाइड कर्युं के प्राकृतिक खेती थी जमीन बगड़ती अटके छे रासायणिक पदार्थो आपणा अनाज फरफरादी अने दाळ तेल घऊं ए बधानी अंदर रासायणिक पदार्थो आवता अटके छे आपणुं स्वास्थ्य सारुं थाय छे खेतीनी उपज वधे छे खेडूतनी समृद्धि वधे छे पाणीनो उपयोग ओछो थाय छे अने जमीन वधु उर्वरक थाय छे एनुं कार्बन तत्व अनेक गणुं वधतुं वैज्ञानिक पुरावाना आधार पर आ सिद्ध कर्युं अने ए वखते ज नक्की थयुं हतुं
के आचार्य देवव्रत जी ना नेतृत्व में अनेक अभियान तरीके उपाड़ो। आचार्य देवव्रत जी गवर्नर बनया, गवर्नर बनी हिमाचल गया, हिमाचल में एमने आ अभियान ने खेडूतों वच्चे लई जवानु चालू कर्यु। वच्चे लई गया पछी एनो जे अनुभव आयो ए अनुभव ना आधार पर एमने माननीय प्रधानमंत्री जी साथे वात करी, ए गुजरात ना गवर्नर बन्या, अहींया पण एमने कर्यु। लगभग बे वर्षनी अंदर कोरोना ना कपरा कारखंडनी अंदर पण 2 लाख थी वधु खेडूतो अने 2.5 लाख थी वधार हेक्टर जमीन, 2.5 लाख हेक्टर जमीन नी अंदर खेतीनी पद्धति बदलवी, मतलब दसकाओ लागी जता, ए दसकाओनी जग्या 2 वर्षनी अंदर ज आ पद्धति स्वीकृत बनी। एनो अर्थ के खेडूते, गुजरातना खेडूते आना लाभने पहचान्यो छे, आना लाभने ओळखीने स्वीकार्यो छे, अने स्वीकारीने पड़ोसीने आपवानी पण शरूआत करी छे, त्यारे ज 2 लाख खेडूतो अने 2.5 लाख हेक्टरथी वधु भूमि थाय। मित्रो, आ आखी वस्तुने देशना प्रधानमंत्री नरेन्द्र मोदीजीए 16 ડિસેમ્બરે સમગ્ર દેશના 8 કરોડ ખેડૂતોની સામે રાખવાનું કામ કર્યું, અને 8 કરોડ ખેડૂતોમાંથી 3 જુદી જુદી કંપનીઓ જોડે આપણે સર્વે કરાયો। 8 કરોડ ખેડૂતોના મનમાં લાપસીની જેમ આ વાત એમના ઘરે ઉતરી ગઈ છે, લાપસીની જેમ ઘરે, અને અનેક ખેડૂતોએ પોતાની ખેતીની પદ્ધતિ બદલવાની શરૂઆત કરી। મોદી સાહેબે આપણને એ પણ કહ્યું કે તમારે જો 10 એકર જમીન ન હોય તો 2 એકરથી શરૂઆત કરો, પછી 2 એકર વધારો, પછી 2 એકર વધારો, પરંતુ આની શરૂઆત આપણે કરવી જ પડશે। જો અન્નદાતા પણ ભવિષ્યનું નહીં વિચારે, અન્નદાતા પણ દેશનું નહીં વિચારે, અન્નદાતા પણ પૃથ્વીનું નહીં વિચારે, તો આપણે ઘોર સંકટ તરફ ધસી જઈશું। અને ગુજરાતની અંદર જે 1200 ફૂટ નીચે પાણી ગયું છે, આપણે આવનારી 7મી પેઢીનું પાણી પી રહ્યા છે, એનો બોજ આપણા પર હોવો જોઈએ, એની જાગૃતતા આપણે અંદર આત્મસાત કરવી પડે, અને જાગૃતતાના પરિણામે નવી પદ્ધતિઓ સ્વીકારવાની આપણી ઉત્સુકતા અને આપણી સ્વીકાર્યતા પણ વધારવી પડશે। અને એના માટે અનેક નાના નાના કાર્યક્રમ, હું તો કઈ વધુ નથી કરી શકતો, આચાર્યજીએ તો ભેખ લીધો છે, ખેડૂતોને સમજાવવાનો, ખેડૂતોને આ તરફ વાળવાનો, પરંતુ હું ગાંધીનગર લોકસભા ક્ષેત્રના સંસદ સદસ્ય તરીકે કમસે કમ મારા લોકસભા ક્ષેત્રની અંદર આ પ્રાકૃતિક ખેતીને આગળ વધારી શકું કે ના વધારી શકું, તો મેં સંસદ સભ્ય તરીકે એક નિર્ણય કર્યો છે કે મારા મત ક્ષેત્રની અંદર 2025 સુધીમાં કમસે કમ 50% ખેડૂતો પ્રાકૃતિક ખેતીનો સ્વીકાર કરે એ દિશામાં આગળ વધવાનો મારી પોતાની ફરજ તરીકે મેં સ્વીકાર, અને આજથી ઉત્તરાયણના શુભ દિને આજ એની શરૂઆત થઈ। મેં અત્યારે લગભગ જુદા જુદા સેન્ટરો પર, 100થી વધુ સેન્ટરો પર, બાવળા, સાણંદ, ગાંધીનગર અને કલોલ તાલુકાના 1000થી વધુ પ્રગતિશીલ ખેડૂતો મારી સામે ઉપસ્થિત છે। સમગ્ર વિશ્વએ પણ દેશી ગાયના મહત્વને સ્વીકારવું જ પડશે। આપણા પૂર્વજોએ ગાયને માતાનું સ્થાન અમસ્થાન નહોતું આપ્યું, એમને પણ આ ગાયના મહત્વને એના ગૌમૂત્રની અંદર, એના ગાયના છાણની અંદર જે કરોડો જીવાણુઓ, કરોડો બેક્ટેરિયા છે, એના મહત્વને એમને સ્વીકારવું જ પડશે। અને આના બ્રાન્ડ એમ્બેસેડર આપણા જ ગુજરાતના નરેન્દ્રભાઈ બની રહ્યા છે, એનો આપણા બધા માટે વિશેષ આનંદ છે। સમગ્ર દુનિયાની અંદર ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગ આ 2 વિષય પર પણ નરેન્દ્રભાઈ માર્ગદર્શક બની રહ્યા છે। મને પૂરો વિશ્વાસ છે કે આ પ્રાકૃતિક ખેતીની ભારતની શરૂઆત સમગ્ર દુનિયાના ખેડૂતોને દિશા દર્શાવવાની બની રહેવાની છે, અને એનો શરૂઆત ગુજરાત સિવાય કોણ કરી છે? ગુજરાતે આ દેશની અંદર અનેક પ્રકારના નવા નવા પ્રયોગો, ચાહે ઔદ્યોગિક ક્ષેત્રની અંદર હોય, ચાહે આદિવાસી કલ્યાણની અંદર હોય, ચાહે ગ્રામીણ વિકાસની અંદર હોય, ચાહે શહેરી વિકાસની અંદર હોય, અનેક પ્રયોગોના જનક તરીકે ગુજરાતે પોતાની ભૂમિકાનું નિર્વહન કર્યું છે। અને કૃષિની અંદર આ પરિવર્તનની શરૂઆત પણ ગુજરાતે જ યશસ્વી રીતે કરવી જોઈએ। ગુજરાતના માધ્યમથી સમગ્ર દેશ અને દેશના માધ્યમથી સમગ્ર દુનિયાની અંદર કૃષિના પરિવર્તનની શરૂઆત કરવાનો આપણે સૌએ સંકલ્પ કરવો જ રહ્યો। મિત્રો, મોદીજી જ્યારે, નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમને 10 ટકાના વિકાસ દરથી સળંગ 10 વર્ષ સુધી રાજ્યની અંદર કૃષિનો વિકાસ કર્યો હતો, અનેક વસ્તુઓ બદલી એમને,
सूक्ष्म इरिगेशन, माइक्रो इरिगेशन, चाहे टपक पद्धति हो, चाहे फुवारा पद्धति हो, ए लई जवानी वात हो, इरिगेशन नी अंदर पानी नो बचाव करवानी वात हो, पानी ना माटे वीजरी आपने रेग्युलराइज करवानी वात हो, के किसानों ने पोतानी राज्य सरकार नी सहायता किसान ना घर सुधी पहुंचाड़वा माटे कृषि महोत्सव नु आयोजन करवानुं, जमीन नी परीक्षण नी शुरुआत करवानी हो, ए वक्ते पण जमीनना परीक्षणथी रासायणिक खातरोना उपयोगने मर्यादित करवानी शुरुआत करी, पाणीना उपयोगने मर्यादित कर, अनेक विध नवी शुरुआत नरेन्द्र मोदीजीना नेतृत्वमां थई। नर्मदाना पाणी लगभग बे तृतीयांश गुजरात सुधी घरे घरे गामे गामे पहोंचाडवानुं काम थयुं, अने एना कारणे गुजरातनी अंदर 10% जेटलो ग्रोथ रेट समग्र देश नी अंदर कोई राज्य में सरंग 10 वर्ष नहीं रहो, गुजरात नी अंदर रहो, ने गुजरात नी अंदर जे मेहनू वागतु तू के गुजरात खेती में पछात राज्य गणवा मांग्यु छे, आजे आपणे अनेक प्रकारना पाको बदल्या, अनेक कैश क्रॉप नु सर्जन कर्यु, ने गुजरात नो खेडूत समृद्ध थयो। हवे आपणी ज जवाबदारी छे के समग्र देश नी अंदर आ प्राकृतिक खेतीना प्रयोगने सफल करो, एनु सूत्रधार एना राजदूत बनवानी जवाबदारी गुजरातना खेडूतोनी छे। मित्रों, अनेक प्रकारना आचार्यजीनु पहला एक फिल्म बतावामां आवी छे, तमने अनेक प्रकारना फायदाओ आ प्राकृतिक खेतीथी छे, अने ए फायदाओनो आपणे प्रचार प्रसार ना करीए, पाणीनो बचाव ना करीए, तो मने लागे छे के आपणे आ विद्या होवा छतां पण जो आपणे एनो उपयोग ना करीए तो आपणे आपणी फरज चूक्या गणीशुं। मित्रों, प्राकृतिक खेती में उत्पादन वधे एटले खेडूतनी आवक वधे, ए तो एक डायमेंशन छे, परंतु प्राकृतिक खेतीना उत्पादनोनी मांग समग्र भारत अने समग्र दुनिया में पण वधारे, अने गुजरातीओ जो व्यापार बराबर ना करी सके तो एनाथी मोटू मेणू गुजरातीओ पर ना होय। खेडूत जेनू उत्पादन करे एनो वधुमां वधु भाव मळे એ પ્રકારની વ્યવસ્થા પણ ગુજરાતે કરવી જ જોઈએ, અને તો પ્રાકૃતિક ખેતી તરફ વળવાવાળા કિસાનોની ખેડૂતોની સંખ્યા અનેક ગણી વધે, અને આજે એટલા માટે લગભગ એફપીઓ, અનેક એફપીઓ ની રચના કરવામાં આવી છે। એફપીઓ સેતુ બનવાના છે ઉપભોક્તા અને ખેડૂતની વચ્ચે, ખેડૂતનો માલ એફપીઓ લેશે અને એફપીઓ સર્ટિફિકેશન સાથે માલને પ્રાકૃતિક ખેતીનો ઉપજ છે, તમે જે ઘઉં લો છો, તમે જે ચોખા લો છો, તમે જે શાકભાજી ફરફરાદી અથવા તો ગોળ લો છો, એ પ્રાકૃતિક છે, એની અંદર ઓર્ગેનિક છે, એની અંદર કોઈ રસાયણ નથી, એના સર્ટિફિકેશન સાથે ઉપભોક્તા સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવાની છે, અને એના માટે હું માનું છું કે આ સમગ્ર દેશની અંદર આજે ભૂપેન્દ્રભાઈએ પહેલ કરી છે, આપણા મુખ્યમંત્રીશ્રીએ પહેલ કરી છે, એ સમગ્ર દેશની અંદર સૌથી પહેલી વ્યવસ્થા થવા જઈ રહી છે, એ ગુજરાત માટે બહુ જ આનંદનો વિષય છે। મિત્રો, સહકારિતા મંત્રાલય ભારત સરકારે મોદીજીના માર્ગદર્શનમાં અમૂલને એક પ્રોજેક્ટ સોંપ્યો છે, જ્યાં જ્યાં પ્રાકૃતિક ખેતી કરવાવાળા ખેડૂતોની સંખ્યા વધશે ત્યાં અમૂલ પોતાની લેબોરેટરી સ્થાપવાની છે, એની જમીનનું પણ સર્ટિફિકેશન કરશે, એની ઉપજનું પણ સર્ટિફિકેટ કરશે, અને અમૂલ બ્રાન્ડ સાથે સર્ટિફિકેટ સાથે આના માર્કેટિંગની ચેન પણ ઉપસ્થિત કરશે। હું પૂરા વિશ્વાસથી કહું છું કે એક બાજુ એમએસપીની ખરીદી થતી હશે તો પ્રાકૃતિક ખેતીના ઘઉં કોઈએ એમએસપીમાં વેચવાની જરૂરત નહીં પડે, કારણ કે એમએસપી કરતા 2 ગણો ભાવ વિશ્વના અને ભારતના બજારમાં પ્રાકૃતિક ખેતીના ઘઉંને નિશ્ચિત રૂપે મળવાનો છે, તમારા ફળફળાદીની કિંમત પણ વધવાની છે, શેરડી વાઈ છે તો એનાથી બનેલા ગોળની કિંમત પણ વધવાની છે, અને જો આ દિશામાં આપણે સફળ થઈ જઈએ, મને પૂરો વિશ્વાસ છે સફળ થઈશું, આ દિશામાં જો આપણે સફળ થઈએ તો ખૂબ મોટો પ્રાકૃતિક ખેતીનો પ્રચાર પ્રસાર પોતાની જાતે જ થાય, કારણ કે ખેડૂતની આવક વધે, ઉત્પાદન વધે અને સારા ભાવો મળે તો ખેડૂતે પ્રાકૃતિક ખેતીની દિશામાં ના જવાનું કોઈ કારણ જ નથી। આજે પ્રાકૃતિક ખેતીને વધુ લોકપ્રિય બનાવવા માટે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત સરકારે એક લોગો પણ પ્રચારિત કર્યો છે। મારો તો બધા ખેડૂત ભાઈઓને અનુરોધ છે કે જે ખેડૂત ભાઈ પોતાને ખેતરને પ્રાકૃતિક ખેતીનું ખેતર બનાવે, પોતાના જ ખર્ચે
एक बोर्ड बनाई ने त्यां अगर आ लोगो राखे के हूँ प्राकृतिक खेती थी खेती करवा रो खेडूत छू तो ये बोर्ड जो अनेक लोगो तमने पूछवा आवशे अनेक लोगो तमारी जोड़े चर्चा करशे अने धीरे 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 प्राकृतिक खेती वधती जशे। आजे एनी साथे साथे एक कृषि उपज नी वेचाण माटे उपभोक्ता सुधी पहोंचाडवा माटे ई वाहन जे वाहन पण ग्रीन एनर्जी वाला वाहन छे ए वाहनोनी पण आजे लॉन्च थयो छे। हमणा आ पत्या पछी एने खुला पण मुकवामां आवशे किसानोनी अने लोकोनी सेवामां आथी वाहनो आगळ वधवा माटे। हुं मानुं छुं गुजरात सरकारे गाय देशी गायना निभाव माटे पण एक ग्रांटनी व्यवस्था करी छे अने प्राकृतिक खेतीना प्रचार प्रसार माटे आचार्य देवव्रतजीए लखेली एक चोपड़ीनुं प्रकाशन पण कर्युं छे जे शुद्ध गुजराती भाषामां छे। गांधीनगर मत क्षेत्रना कृषि एक्सटेन्शन साथे जोड़ायेला बधा अधिकारीओ अहींया उपस्थित छे। डीडीओ पण उपस्थित छे, कलेक्टर पण उपस्थित छे। मारी डीडीओ कलेक्टर अने कृषि एक्सटेन्शन साथे जोड़ायेला बधा अधिकारीओने विनंती छे के दरेक गाममां 2022 ना अंत पहेला 15 खेडूतोने प्राकृतिक खेती तरफ लई जवानो आपणे लक्ष्य राखवो जोईए अने आ प्राकृतिक खेतीना मालना वेचाणनी पण व्यवस्था एफपीओ नी नवा एफपीओ नी रचना करी उपभोक्ताओं ने रजिस्टर करी। अमदावाद शहर अपना बन्ने तालुकाओनी बाजूमां छे, गांधीनगर शहर पण बन्ने तालुका कलोल गांधीनगर साणंद अने बावरा आ चार तालुकानो बधो माल अमदावादना ग्राहको गांधीनगरना ग्राहको सुधी सीधो पहोंचे तो हूँ मानुं छुं के आ खेडूतोनी आवक डबल करवानुं नरेन्द्रभाईनुं स्वप्न 2022 पहेला ज पूरुं थई जशे अने गांधीनगर अने अमदावाद जिल्लानी अंदर जे तर पाणीના નીચે જવા માંડ્યા છે એ પણ ઉપર આવવાની શરૂઆત થશે। મિત્રો શરૂઆત કરીએ, વિશ્વાસ રાખીએ, આપણા વેદોએ બતાવેલો રસ્તો છે, આપણા પુરાણોએ બતાવેલો રસ્તો છે, આપણા પૂર્વજોએ વર્ષો સુધી આ દેશને સોનાની ચીડિયા એટલો સમૃદ્ધ દેશ બનાવ્યો તો એ જ મૂળ વસ્તુ આજે આપણે ફરીવાર બેક ટુ બેઝિક્સ ફરીવાર પાછા એ રસ્તા પર જઈ રહ્યા છે અને આ રસ્તાથી સમગ્ર વિશ્વનું પણ કલ્યાણ થશે એનો મારી પોતાની તો દ્રઢ માન્યતા દ્રઢ વિશ્વાસ છે અને મેં હું તમારી સાથે જ છું। અત્યારે તો કોરોનાનો કાળ છે પણ મેં પણ મારો પ્રવાસ ગોઠવ્યો છે કે તાલુકા પંચાયત સીટ દીઠ હું પણ તમારા સંસદ સભ્ય તરીકે દરેક તાલુકા પંચાયત સીટનું ખેડૂતોનું સંમેલન કરી રજીસ્ટ્રેશન કરવાનું અને એમના માલના વેચાણની વ્યવસ્થામાં એપીએમસી અમદાવાદ અને ડિસ્ટ્રિક્ટ બેંક અમદાવાદને સાથે રાખી આપણે આગળ વધીશું। પરંતુ શરૂઆત તમારે કરવાની છે। આચાર્યજીનું ઘર તમારા બધા માટે ખુલ્લું છે, તમે નજીક જ રહો છો, એક ખાલી પોસ્ટકાર્ડ નાખજો, એમનો સમય મળી જશે અને એ સમય મળે ત્યારે તમને ટ્રેન કરવા માટે માણસો પણ અહીંથી આપણા ટ્રેનર્સ પણ મળશે। પ્રફુલભાઈ પણ અહીંયા છે, બાકીના એમના સાથીઓ પણ અહીંયા છે। ટ્રેનિંગની વ્યવસ્થા પણ ગુજરાત સરકારે ખૂબ સુંદર કરી છે। નરેન્દ્રભાઈ એક સ્વપ્ન જોયું છે મિત્રો, સમગ્ર ભારત પ્રાકૃતિક ખેતી તરફ ફરે અને ભારતના પછી દુનિયા પણ આ સંદેશ સ્વીકારે અને દુનિયા પણ પ્રાકૃતિક ખેતી તરફ ફરે અને ખાલી ભારત નહીં સમગ્ર દુનિયાના લોકોનું સ્વાસ્થ્ય સારું થાય, શરીર સારું થાય અને રોગોનો આપણા શરીરની અંદરથી સંપૂર્ણપણે નિકાલ થાય। ડાયાબિટીસ, બીપી, કેન્સર, અનેકવિધ બીમારીઓ આપણને ખબર જ નથી કે આ બીમારીનું મૂળ કારણ જે ખોરાક રાસાયણિક ખેતીવાળો ખોરાક હું ખાઉં છું એ છે। પ્રાકૃતિક ખેતીથી દવાની પણ જરૂરિયાત ઘટવાની છે, તમારી આવક પણ વધવાની છે, તમારું ઉત્પાદન પણ વધવાનું છે, ભૂમિનું સંરક્ષણ પણ થવાનું છે, સંવર્ધન પણ થવાનું છે, પાણીના તર પણ ઊંચાવવાના છે અને સમગ્ર વિશ્વની અંદર એક નવી આરોગ્યપ્રદ વિશ્વની શરૂઆત થવાની છે। મારી આપ સૌને ઉત્તરાયણના દિવસે કરબદ્ધ વિનંતી છે કે તમે સૌ આની શરૂઆત કરો। જેવું કોરોનાનો કાળ થોડો ઓછો થાય, મતલબ કોરોનાનો પ્રકોપ થોડો ઓછો થાય, હું પણ તાલુકા પંચાયતની સીટ દીઠ તમારી વચ્ચે આવીશ, તમારી સાથે વાતચીત કરીશ અને આપણે ટૂર પણ ગોઠવાના છે જેમને જેમને પ્રાકૃતિક ખેતી સ્વીકારી છે એની આવક કઈ રીતે વધી, તમે જાતે ખેતર પર જઈને ખેડૂત સાથે વાતચીત કરીને નક્કી કરી શકો અને એના માર્ગદર્શન માટે, એના બલ્ક પ્રોડક્શન માટે, સાધનો અને એની ઉપલબ્ધતા માટે પણ મારે વાત થઈ છે। બે એપીએમસીએ તૈયારી બતાવી છે, બે એપીએમસી એના પીપળા આ તે સાધનો એનું બધી જ માહિતી બે એપીએમસીના માધ્યમથી પણ એકદમ સસ્તા ભાવે તમને ઉપસ્થિત
ઉપલબ્ધ થવાની છે. આ બધી માહિતી પણ હું તમારી જોડે આ ઇસ્તાર આપીશ. આજે તો રૂબરૂ નથી કરી શક્યા, પહેલા તો મારી વાત થઈ હતી આચાર્યજી સાથે કે રૂબરૂ બધાને બોલાવીશું, આચાર્યજીએ ભોજન કરાવવાની પણ હા પાડી છે, તો ભોજન તમારું ઉધાર રહ્યું. આચાર્યજી જોડે રૂબરૂ એકવાર ફરી મળીશું જ્યારે તમે પ્રાકૃતિક ખેતી સ્વીકારી લો એ વખતે. અને ખૂબ ખૂબ આગ્રહ સાથે મારી વિનંતી, તમે સ્વીકારો અને આપણે સમગ્ર ગુજરાત, ગુજરાતથી દેશ અને દેશથી દુનિયા સુધી પ્રાકૃતિક ખેતીના નરેન્દ્ર મોદીજીના સંદેશને દુનિયા સુધી પહોંચાડીએ એવી જ અભ્યર્થના. ઉત્તરાયણની ફરી એકવાર સૌ ખેડૂત ભાઈઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ધન્યવાદ.